આજે આપણે ધોરણ 2 માં ગણિત વિષયમાં પ્રકરણનું નામ છે સૌથી લાંબુ ડગલું, તેના વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને સરસ મજાનો બગીચો જોવા મળે છે. અહીં તમને બગીચો જોવો ગમે છે ને? અને બગીચો જોતાની સાથે જ તમને રમત રમવાનું મન થતું હશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા સરસ મજાના બગીચામાં 3 મિત્રો સસલું, હાથી અને હરણ રમવા ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ, એક સરસ મજાનું હરણનું ચિત્ર જોવા મળે છે. હરણ કહે છે, ચાલો આપણે જોઈએ કે પથ્થરનો પુલ પહેલાં કોણ પસાર કરશે? તો સસલું કહે છે, હા, તે રમત રમવામાં આપણને મજા આવશે. હવે હાથીભાઈ શું કહે છે? પરંતુ તમે બંને તો ઝડપી દોડી શકો છો. હું તો ધીમે ધીમે ચાલું છું. હું જાણું છું કે તમારા બંનેમાંથી કોઈ પણ એક પહેલાં પુલ પસાર કરી શકશે અને તમે બંનેમાંથી કોઈ પણ એક વ્યક્તિ રમત જીતી શકશો. તો હાથીભાઈ કહે છે, મારે રમત રમવી નથી. તો હવે સસલું શું કહે છે? ચિંતા ના કરો હાથીભાઈ, ચાલો આપણે એક સરસ મજાનો નિયમ બનાવીશું અને આ નિયમ પ્રમાણે આપણે રમત રમીશું અને નિયમને આપણે તોડીશું નહીં અને નિયમ પ્રમાણે ચાલીશું. તો તેમણે રમત શરૂ કરી. આશ્ચર્યજનક રીતે છેલ્લે તો હાથીભાઈ જીતી ગયા. તો આવું કેમ બન્યું હશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર કરો, આવું કેમ બન્યું હશે? હાથીભાઈ ધીમે ધીમે ચાલે છે, પરંતુ હાથીભાઈના ડગલા મોટા હતા. સસલું અને હરણ છે તે ઝડપી ચાલે છે, પરંતુ તેમના ડગલા નાના હતા. તો તમે કહી શકશો હાથી કેમ જીત્યો? તો હાથીનું ડગલું સૌથી મોટું હતું, તેથી આ રમત હાથી જીતી ગયો. સૌથી મોટા ડગલા કોણ ભરે છે? સૌથી મોટા ડગલા હાથી ભરે છે. હવે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. અહીં તમે જુઓ, એક સરસ મજાનો છોકરો છે. તે શું કરે છે? તે કહે છે કે હું અહીં બેસું છું અને મારો મિત્ર સામે બેઠો છે. તો તે હું શોધીશ કે તે મારાથી કેટલા દૂર બેઠો છે. હવે બીજી પ્રવૃત્તિ છે. તો તમે જુઓ, અહીં આ મિત્ર કહે છે કે મારાથી દૂર મારો મિત્ર બેઠો છે, તે કેટલા ડગલા દૂર છે? તો તે મને જવાબ મળી ગયો. તે શું કરે છે? ડગલા માપે છે અને તેનો અંદાજ લગાવે છે. તો તે કહે છે કે મને જવાબ મળી ગયો. મારો મિત્ર છે મારાથી 10 ડગલા દૂર છે. હવે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? 3-4 મિત્રોની ટુકડી બનાવવાની છે અને લીટી દોરવાનું. પછી લાંબુ ડગલું અને સૌથી મોટું ડગલું કોનું છે તે નક્કી કરવાનું છે. હવે વચ્ચેનું અંતર શોધો. અહીં તમે જુઓ, બારણું અને તમારા વર્ગખંડની કોઈ એક બારી. તો વિદ્યાર્થી મિત્રો, હાલ તો તમે શાળામાં નથી આવતા, પરંતુ તમે શું કરી શકો? તમારા ઘરનો મેઇન દરવાજો અને તમે જે બહાર નીકળો છો ફળિયાથી બહાર, તે દરવાજાનું અંતર તમે માપી શકો છો. ત્યારબાદ કાળું પાટિયું અને તમે જે બેઠા છો તે જગ્યા. તો આમાં તમે તમારો બેઠક રૂમ હોય છે ત્યાંથી તમારા ટીવી સુધીનું અંતર ડગલા દ્વારા પણ તમે માપી શકો છો. હવે જુઓ, અહીં ટેબલ ઉપર ઘણી બધી વસ્તુ પડી છે, નીચે પણ પડી છે. તો તેને આપણે હાથ કે આંગળીઓ વડે માપવાની હોય છે. તો રજત છે તેના હાથની વેતનો ઉપયોગ કરી કેટલીક વસ્તુઓની લંબાઈ શોધવા ઈચ્છે છે. તો તે તમને ચિત્રમાં બતાવ્યું છે. ચિત્રમાં આપેલ કઈ વસ્તુને માપવા માટે આપણે વેતનો ઉપયોગ કરી શકીશું? તો તમે જુઓ, ચિત્રમાં બેટ આપેલું છે, એક મોટું ટેબલ આપેલું છે, ગણિત ગમ્મતની એક બુક આપેલી છે, ત્યારબાદ પેન્સિલ આપેલી છે, પછી એક બાકસ આપેલી છે, ડસ્ટર આપેલું છે. તમે જુઓ, તેનો આપણે સ્વપ્રયત્ન કરવાનો છે. તમારી આજુબાજુની જે વસ્તુઓ છે તે વેત કરતાં નાની છે.
તો તમારે શું કરવાનું છે? ઘણી બધી વસ્તુઓ તમારા ઘરમાં એવી હશે કે તમારી વેંત કરતાં પણ નાની હશે. તો આ બધી જ વસ્તુઓની યાદી બનાવવાની છે. અને વસ્તુઓની લંબાઈ શોધવા તમે શાનો ઉપયોગ કરશો? ડગલાનો, વેંતનો કે આંગળાનો? તે તમારે સ્વપ્રયત્ન કરવાનો છે. હવે બીજી પ્રવૃત્તિ જોઈએ. અહીં તમને જશ અને પરી નામના બે મિત્રો જોવા મળે છે. જશ અને પરી છે તે માટીનું ઘર બનાવે છે. તો બંને વિચારે છે કે કોનું ઘર સૌથી મોટું છે. તમે જુઓ, આ માપવા માટે તેઓ આંગળાનો ઉપયોગ કરે છે. તમે જુઓ, જશના હાથમાં એક માટીનું ઘર છે. તે તમને ચિત્રમાં જોવા મળે છે. તે શું છે? નાનું છે. અને પરી પાસે છે તે થોડું મોટું છે. તો અહીં તમે જુઓ, જોઈને તમને ખ્યાલ આવશે કે કોણ સૌથી ઊંચું માટીનું ઘર બનાવ્યું છે. તો પરીનું છે ઘર તે 12 આંગળ છે અને જશનું માટીનું ઘર છે તે 8 આંગળ છે. તો પરીએ સૌથી ઊંચું માટીનું ઘર બનાવ્યું કહેવાય. અને કોનું ઘર સૌથી નાનું છે? તો પરીનું માટીનું ઘર 12 આંગળ અને જશનું માટીનું ઘર 8 આંગળ છે. તો જશનું માટીનું ઘર છે તે નાનું છે. હવે જુઓ, તમારે અહીં અનુમાન કરવાનું છે. બે નારિયેળીને જુઓ. જો મોટી નારિયેળી છે 6 મીટર ઊંચી હોય તો નાની નારિયેળી કેટલી ઊંચી થશે? તમારે અંદાજ લગાવવાનો છે. તમે જુઓ કે મોટી નારિયેળી છે 6 મીટર ઊંચી હોય તો નાની નારિયેળી તેના કરતાં અડધી હશે. એટલે 6ના અડધા 3 થશે. તો નાની નારિયેળી છે તે 3 મીટર હોઈ શકે. થેન્ક યુ. આવજો. બાય બાય.